હેલો ફ્રેન્ડ્સ, નિરાલીસ કિચનમાં તમારું સ્વાગત છે। આજે આપણે સવારના નાસ્તામાં, બાળકોને લંચ બોક્સમાં અને ગરમા ગરમ ચા સાથે ખાવાની મજા પડી જાય એવી બહારથી એકદમ ક્રિસ્પી અને ખાવામાં એકદમ સોફ્ટ મેથી પૂરી બનાવીશું। આ પૂરીને તમે 8 થી 10 દિવસ માટે એરટાઇટ કન્ટેનરમાં સ્ટોર કરી શકો છો। એકદમ ઇઝી અને સિમ્પલ રેસીપી છે। ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપીઝ ગમતી હોય તો વિડીયોને લાઈક કરજો અને નિરાલીસ કિચનની ચેનલને સબસ્ક્રાઇબ કરજો। તો ચાલો આજની મજેદાર રેસીપી શરૂ કરીએ। તો એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી મેથી પૂરી બનાવવા માટે એક બાઉલમાં આપણે 1 કપ જેટલો ઘઉંનો ઝીણો લોટ લઈ લઈએ। હવે એમાં 2 ચમચી ચણાનો લોટ ઉમેરી લઈએ અને 1 ચમચી જેટલો ઝીણો સોજી ઉમેરી લઈશું। હવે આ ત્રણેય વસ્તુને એકદમ સરસ મિક્સ કરી લઈએ। હવે બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે ત્યારે એમાં 5 ચમચી જેટલી હળદર ઉમેરી લઈએ, અડધી ચમચી જેટલું લાલ કાશ્મીરી મરચું ઉમેરવાનું છે અને અડધી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરી લઈએ અને અડધી ચમચી જેટલો અજમો હથેળી પર લઈ અને આ રીતે મસળી લઈશું। આ રીતે મસળીને અજમો ઉમેરવાથી એનો ટેસ્ટ અને ફ્લેવર બંને બહુ સરસ આવશે। હવે એમાં ટેસ્ટને અકોર્ડિંગ મીઠું ઉમેરી લઈએ અને અડધી ચમચી જેટલા સફેદ તલ ઉમેરી લઈએ અને હવે પૂરી એકદમ ક્રિસ્પી અને સોફ્ટ બને એના માટે 2 ચમચી મેં પીગળેલું ઘી લીધું છે। આ રીતે ઘીનું મોણ ઉમેરવાથી પૂરી એકદમ ક્રિસ્પી અને ખાવામાં એકદમ સોફ્ટ બનશે। હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ। હવે બધું મિક્સ થઈ જાય એટલે આપણે એમાં 1 કપ જેટલી ઝીણી સમારેલી મેથીની ભાજી ઉમેરી લઈશું। ભાજીને મેં સારી રીતે ધોઈ અને કોરી કરી લીધી છે। ભાજીનું પ્રમાણ તમે તમારી ચોઈસ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો। અત્યારે મેં 1 કપ લોટમાં 1 કપ જેટલી મેથીની ભાજી લીધી છે। તમે અડધાથી પોણો કપ જેટલી મેથીની ભાજી પણ ઉમેરી શકો। હવે મેથીની ભાજીને પણ લોટ સાથે સારી રીતે મિક્સ કરી લેવાની છે અને હવે આપણે એમાં ધીરે ધીરે થોડું થોડું પાણી એડ કરી અને એનો કઠણ ડો તૈયાર કરી લઈશું। પાણી ઉમેરતી વખતે ધ્યાન રાખવાનું છે કે પાણી વધારે ના પડી જાય અને લોટ ઢીલો ના થઈ જાય। તો આ રીતે થોડું થોડું પાણી એડ કરી અને મેં આ રીતનો કઠણ ડો તૈયાર કરી લીધો છે। હવે આ લોટમાં આપણે સોજી ઉમેર્યો છે એટલે આપણે 10 મિનિટ માટે રેસ્ટ આપીશું। હવે 10 મિનિટ થઈ ગઈ છે ત્યારે હવે આપણે લોટનું ઢાંકણ ખોલી અને જોઈ લઈશું તો લોટ આપણો સરસ સેટ થઈ ગયો છે। તો ફરી એકવાર આપણે એને આ રીતે મસળી લઈએ। હવે આ લોટમાંથી આપણે રેગ્યુલર પૂરી માટે જેટલા લુવા બનાવીએ છીએ એટલી જ સાઇઝના લુવા બનાવવાના છે। તો હાથને થોડા તેલવાળા કરી અને આ રીતે રેગ્યુલર જે આપણે પૂરી બનાવીએ છીએ એટલી જ સાઇઝની પણ મીડિયમ થીક એવી પૂરી તૈયાર થાય એવી રીતે આપણે બધા જ લુવા તૈયાર કરી લેવાના। તો પહેલાં આપણે બધા જ લુવાને આ રીતે તૈયાર કરી લેવાના છે। તો બધા જ લુવા આપણા અત્યારે તૈયાર થઈ ગયા છે। હવે એક વણવાની આડની પર આપણે એક લુવો લઈ અને વેલણથી આ રીતે મીડિયમ થીક એવી પૂરી વણી લઈશું। પૂરીને આપણે બહુ પાતળી નથી કરવાની, બહુ જાડી નહીં અને બહુ પાતળી નહીં એવી પૂરી આપણે વણવાની છે। અને હવે તળતી વખતે પૂરી ફૂલે નહીં એટલે કાંટા ચમચીથી આ રીતે હોલ કરી લઈશું અને નાઇફથી કાપા કરી લઈશું જેથી તળતી વખતે પૂરી ફૂલે નહીં અને એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થાય। તો તમે જોઈ શકો છો કે મીડિયમ થીક એવી પૂરી આપણી તૈયાર થઈ ગઈ છે। આ જ રીતે બધી જ પૂરીને આપણે વણી લઈશું। ત્યાર પછી બધી પૂરી સામટી તળવાની છે। હવે બધી જ પૂરી મેં વણીને તૈયાર કરી લીધી છે। હવે પૂરી વણવાની શરૂઆત કરતાં પહેલાં મેં તેલને ગરમ થવા માટે મૂકી દીધું હતું। તો અત્યારે તેલ આપણું ગરમ થઈ ગયું છે ત્યારે એમાં કઢાઈમાં જેટલી સમાય એ રીતે પૂરી ઉમેરી લઈશું। તો અત્યારે હું 4 પૂરી ઉમેરી રહી છું। તમારી કઢાઈની સાઇઝ જે પ્રમાણેની હોય એટલી પૂરી તમારે ઉમેરી લેવાની। ગેસની ફ્લેમ અત્યારે સ્લો જ રાખવાની છે। હવે પૂરી એની મેળે તરીને ઉપર આવે ત્યાર પછી આ રીતે જરાથી પ્રેસ કરતાં કરતાં એને તળી લેવાની છે। એક સાઈડ બરાબર તળાઈ જાય ત્યાર પછી જ આપણે એને પલટાવીશું।
હવે 1 થી 1.5 મિનિટ બાદ એક સાઈડે તળાઈ ગઈ છે. હવે આપણે એને 1 બાય 1 બધી જ પલટાવી લઈશું. આ રીતે ગેસની સ્લો ફ્લેમ પર આપણે એને ઉલટ પુલટ કરી અને તળી લઈશું. પૂરીને આપણે સ્લો ફ્લેમ પર જ તળવાની છે. તળવામાં બિલકુલ ઉતાવળ નથી કરવાની. જો તમે હાઈ ફ્લેમ પર પૂરી તળશો તો એ ઉપરથી તો ગોલ્ડન કલરની થઈ જશે પણ અંદરથી કાચી રહેશે અને એ ક્રિસ્પી નહીં બને. તો ફ્રેન્ડ્સ, આ રીતનો લાઇટ ગોલ્ડન કલર આવે ત્યારે આપણે એને તેલમાંથી સ્ટ્રેનરમાં કાઢી લઈશું. આ પૂરીને આપણે બહુ ડાર્ક બ્રાઉન કલર આવે ત્યાં સુધી નથી તળવાની. એ ઠંડી પડશે ત્યાર પછી એનો કલર હજુ વધારે ડાર્ક થશે. હવે આપણે બીજી બેચ પણ એ જ રીતે તૈયાર કરી લઈએ. તો ગેસની સ્લો ફ્લેમ પર તમારી કઢાઈમાં જેટલી પૂરી સમાય એ રીતે પૂરી ઉમેરી અને તળી લેવાની. આ પૂરીને તળાતા 2 થી 3 મિનિટ જેટલો સમય લાગે છે. તો ફ્રેન્ડ્સ, પૂરી આ રીતે બંને બાજુથી તળાઈ જાય અને એનો આ રીતે એકદમ સરસ ગોલ્ડન કલર આવે એટલે તેલમાંથી બહાર કાઢી લેવાની. પૂરીનો કલર એકદમ ડાર્ક બ્રાઉન ના થઈ જાય એનું ખાસ ધ્યાન રાખવાનું. તો અહીંયા તમે જોઈ શકો છો કે એકદમ પરફેક્ટ, ક્રિસ્પી અને ટેસ્ટી એવી પૂરી આપણી તળાઈને તૈયાર થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, આ ક્રિસ્પી મેથી પૂરીને તમે 8 થી 10 દિવસ માટે એરટાઇટ કન્ટેનરમાં ભરી ખાઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે પૂરી આપણી એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થઈ ગઈ છે અને આ રીતે હાથથી એકદમ તૂટી જાય છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણી બહારથી એકદમ ક્રિસ્પી, અંદરથી એકદમ સોફ્ટ અને ખાવામાં એકદમ પોચી એવી મેથી પૂરી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, આ શિયાળાની સિઝનમાં તમે આ ક્રિસ્પી મેથી પૂરીની રેસીપી જરૂરથી એકવાર ટ્રાય કરજો. રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો અને આવી નવી નવી રેસીપી જોવા માટે નિરાલીસ કિચનને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન ક્લિક કરજો. અને જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા હોય તો પેજને ફોલો કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. થેન્ક્સ ફોર વોચિંગ.